નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું રાજમેશ ગોસ્વામી સ્વાગત કરું છું આપ સૌનું આજના વિડીયોમાં। દોસ્તો, આજે હું તમારા માટે લઈ આવ્યો છું એક એવી પીડીએફ ની અંદર 400 વિડીયો લેક્ચર્સ છે અને ભણવાની અંદર કામ આવે, લોકડાઉન ની અંદર ને લોકડાઉન પછી પણ તમને કામ આવશે એવા 400 પીડીએફ લેક્ચર્સ જે વિડીયો લેક્ચર્સ છે તે પીડીએફ ની અંદર છે। તમારે તે પીડીએફ ઉપર કોઈ પણ વિડીયો લેક્ચર્સ નું થંબનેલ હશે, એ થંબનેલ ઉપર ક્લિક કરવાનું એટલે વિડીયો પ્લે થઈ જશે ઓટોમેટિકલી। તો કેવું સરસ છે વિદ્યાર્થી મિત્રો કે એક સાથે તમને આટલા બધા વિડીયો ફ્રી મળશે। બધા વિડીયો ફ્રી છે, તમારે કોઈ ચાર્જ ચૂકવવાનો નથી। એના માટે બસ તમારે ક્લિક કરવાનું, તમને ગમતો, તમને કામ આવે એવો વિડીયો જોવાનો। તો ચાલો એ પીડીએફ વિશે અને પીડીએફ માં વિડીયો કઈ રીતે જોવાય તે હું તમને પ્રેક્ટિકલી ડેમો કરીને સમજાવું। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારી સામે પીડીએફ છે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો। ઈ ટ્યુશન ગુજરાતીના 400 વિડીયો લેક્ચર્સ છે। આપણે ચોગડો અને બે મીંડા નિયર અબાઉટ 400 ની આજુબાજુ વિડીયો લેક્ચર્સ હશે। એ મતલબ કે એથી પણ વધારે છે, પણ આ જ્યારે બનાવી ત્યારે હશે। તો એ 400 પીડીએફ લેક્ચરના અહીંયા 9 પેજ છે ટોટલ। પીડીએફના કેટલા પેજ છે? 9। આ બધા થંબનેલો છે। હવે દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો, ઈ ટ્યુશન ગુજરાતી લોગો પણ જોઈ શકો છો। તમારા માટે આ એક એવી પીડીએફ બનાવેલી છે, હાઇપરલિંક પીડીએફ કહેવાય જેને, કે અહીંયા તમે જોઈ શકો છો કે તમામના થંબનેલ દેખાય છે, પ્લસ એની નીચે એના વ્યૂઝ પણ દેખાશે, કેટલા વ્યૂઝ છે, કેટલા ટાઈમ પહેલા છે એની, બરોબર। તમે કોઈ પણ વિડીયો લેક્ચર ઉપર ક્લિક કરશો એટલે તમને તે મળી જશે, તે વિડીયો લેક્ચર પ્લે થશે। ઠીક છે, હું તમને એનું પ્રેક્ટિકલ પણ કરીને બતાડીશ। જોઈ લ્યો, આ બધા અહીંયા એક પછી એક તમને જે કામ આવે, બ્લુ પ્રિન્ટો હશે, આઈએમપી પ્રશ્નો હશે, ઈ ટ્યુશન ગુજરાતી એપ્લિકેશન એપનો ઉપયોગ કઈ રીતે કરવો એ હશે। જેમ કે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા ઈ ટ્યુશન ગુજરાતી એન્ડ્રોઈડ એપ્લિકેશનનો ઉપયોગ કે કરવા વિડીયો છે। ઠીક છે, ચાલો આપણે આને ક્લિક કરીએ। ઠીક છે, તમારી નજર સામે છે અહીંયા રાઈટ ઉપર। તો આના ઉપર મેં ક્લિક કર્યું, બફરિંગ। નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું રાજમેશ ગોસ્વામી, સ્વાગત કરું છું આપ સૌનું આજના વિડીયોમાં। દોસ્તો, આજે હું તમને શીખવાડીશ કે આપણી જે એન્ડ્રોઈડ એપ્લિકેશન, તો દોસ્તો તમે જોયું કઈ રીતે તમે જે ઇન્સ્ટોલ કરી લેશો વિદ્યાર્થી મિત્રો, ઇન્સ્ટોલ કર્યા પછી તમે આ એપ્લિકેશનની અંદર તો આ રીતે કોઈ પણ, આ તો એક ડેમો હતો, આ રીતે કોઈ પણ વિડીયો તમે પ્લે કરી શકો છો। અહીંયા કોઈ પણ વિડીયો તમે પ્લે કરી શકો છો, ઇન્ફ્લુએન્સર, બાકીના જેટલા પણ વિડીયો મેં બનાવેલા હશે તે હશે। ઠીક છે, સૂચકાંક છે, ધોરણ 10 ગણિત છે, પછી વિજ્ઞાનના છે, બ્લુ પ્રિન્ટો છે બધી 11મા ધોરણની, 12મા ધોરણની। આ ટાઈપના વિડીયો ખાસ દોસ્તો તમને કામ આવશે। રાત્રે મોડે સુધી વાંચવું કે સવારે વહેલા સુધી, મતલબ કે કોઈ એક થંબનેલ છે, તમારે બસ થંબનેલ ઉપર ક્લિક કરવાનું છે। 9 પેજમાંથી કોઈ પણ વિડીયો, કોઈ પણ થંબનેલ ઉપર ક્લિક કરશો। આપણા જૂના વિડીયો ઘણા તમારા મિત્રો જોયા નહીં, મેં સ્ટાર્ટિંગમાં જે વિડીયો અપલોડ કર્યા હશે એ પણ છે અહીંયા ધોરણ ગણિતના, અને પછી તે કોઈ કોમ્પિટિટિવ એક્ઝામના હતા, પછી આ ટાઈપના પ્રશ્ન, આ વિડીયો તમારા માટે કામનો છે વિદ્યાર્થી મિત્રો। પ્રશ્ન જવાબ યાદ નથી રહેતા તો આ વિડીયો અચૂક જોવો। 17K વ્યૂઝ છે એના, 17। પછી આ ટાઈપના અર્થશાસ્ત્રના પ્રશ્નો છે, અલગ રીતે 1 લાખ વ્યૂઝ વાળા છે આ બધા વિડીયો છે તે। પછી અહીંયા છે વાણિજ્ય વ્યવસ્થા, આ બધું, તો આ પણ તમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે। તો જલ્દીથી વિદ્યાર્થી મિત્રો, આની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એ ડિસ્ક્રિપ્શનની લિંક ઉપર તમે ક્લિક કરો અને તે પીડીએફ છે એ તમે ડાઉનલોડ કરી લેજો। એ ડાઉનલોડ થઈ જશે, ક્લિક કરશો પછી ડાઉનલોડ ઓપ્શન હશે, ત્યાંથી ડાઉનલોડ કરી લેજો। ડાઉનલોડ કરી લીધા પછી એ પીડીએફ તમારી થઈ જશે। ઠીક છે, નહીંતર પછી તમને ત્યાંથી મળી જશે। બાકી મને વોટ્સએપ કરજો મારા વોટ્સએપ નંબર ઉપર, તો હું તમને ત્યાંથી પીડીએફ સીધી અપાવી દઈશ। ઠીક છે, વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો। લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, વધારે મિત્રો સુધી આ પીડીએફ પહોંચાડો ને એવી રિક્વેસ્ટ છે, જેથી લોકડાઉનના સમયમાં વિદ્યાર્થીઓ ફ્રી, તદ્દન કોઈ જાતનું પેમેન્ટ કર્યા વગર પણ ઘરે બેઠા જોઈ શકે વિડીયો લેક્ચર। ઠીક છે ફ્રેન્ડ્સ, થેન્ક યુ વેરી મચ એન્ડ બાય બાય।